टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना। વડોદરાની વાત કરીએ, નશાકારક કફ સિરપ લેવાનું અને વેચવાનું કૌભાંડ ઝડપાયું છે। બાતમીના આધારે એસઓજીએ કાર્યવાહી કરી છે। દવાની આડમાં નશાકારક કફ સિરપનું વેચાણ થતું હતું। પોલીસે રતિલાલ પાર્કમાં રેડ પાડીને 2570 નંગ સિરપ કબજે કરી છે। પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને એફએસએલની પણ મદદ લીધી। પોલીસે સિરપ સહિત કુલ 7 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે। ત્યારે 2 આરોપીની ધરપકડ કરીને 6 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા। દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા 2 ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે, જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ 100 mlની ટોટલ 2570 બોટલ એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત આશરે 7,89,000 જેવી થવા જાય છે।